હેલો ગાઈસ, હું મેહુલ મારી એજ્યુટેક ચેનલની અંદર ફરીથી આપ સૌનું સ્વાગત કરું છું. આપ જોઈ શકો છો અત્યારે હું સ્કૂલ પર છું અને આજે હું સ્કૂલ પરથી આપ લોકોને ધોરણ 5 માટેના જે લાસ્ટ લિટર સ્ટેપ છે 13, 14 અને 15 એના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો ચાલો આપણો અભ્યાસ શરૂ કરીએ. વંદે માતરમ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારી પોતાની યુટ્યુબ ચેનલ એજ્યુટેક ચેનલની અંદર હું મેહુલ આપ સૌનું ફરીથી મારા લેક્ચરની અંદર સ્વાગત કરું છું. કેમ છો બધા? મજામાં ને? આઈ હોપ તમે બધા મજામાં જ હશો. અગાઉ આપણે ધોરણ 5 માટેના લિટલ સ્ટેપ્સ જે તમારી ટેક્સ્ટ બુકમાં આપેલા છે એમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 આટલા સ્ટેપ્સનો અભ્યાસ કર્યો હતો. લિટલ એટલે નાનકડું અને સ્ટેપ્સ એટલે પગલાઓ. તમારે પાઠ્યપુસ્તકમાં ધોરણ 5ની અંદર અંગ્રેજીમાં શા માટે આ લિટલ સ્ટેપ આવેલા છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે યુનિટ જે શરૂ થાય છે એ આ સ્ટેપ્સ પછી થાય છે. શા માટે? તો કે આ સ્ટેપ્સની અંદર બેઝિક તમારું જે અંગ્રેજીનું નોલેજ છે, અંગ્રેજીનો જે બેઝિક પાયાનો ખ્યાલ છે એમાં તમે એકદમ પરફેક્ટ બની જાઓ એટલા માટે, અને પછી તમે જે યુનિટ ભણો તો તમને કદાચ વાંધો ન આવે એટલા માટે લિટલ સ્ટેપ્સ મૂકેલા છે. તો આજે આપણે લિટલ સ્ટેપ્સ 13, 14 અને 15 એનો સ્પેલિંગ પણ બરાબર જોઈ લેશો, કેમ કે સ્પેલિંગ આવડવું અંગ્રેજીમાં જરૂરી છે. અને હું તો એમ કહું છું કે જ્યાં સુધી તમે મારો લેક્ચર જોતા હો તો એક નોટ પેન સાથે રાખો અને જે પણ અહીં કંઈ લખાવું એ તમે તમારી અલગ અંગ્રેજીની નોટબુક બનાવી છે એમાં ઉતારો કરો, કારણ કે અંગ્રેજી એ મહાવરાનો વિષય છે. તો અહીં છે 13, 14 અને 15. 13 એટલે 13, 14 એટલે 14 અને 15 એટલે 15. વિદ્યાર્થી મિત્રો, આ તમને વર્ડ્સમાં આપેલું છે. એક્ઝામ ની અંદર તમારે પૂછાય છે ડિજિટમાં દર્શાવો, વર્ડ્સમાં દર્શાવો. ડિજિટ એટલે અંકો. દાખલા તરીકે અહીં હું લખું છું કે આ 13 હું આ લખું છું 13 એ ડિજિટમાં છે, અંકમાં, ના શબ્દમાં છે. તો આ રીતે તમને પાંચમાની અંદર 1 થી 2, 3000 સુધીના અંકોમાં અને વર્ડ્સમાં, ડિજિટમાં અને વર્ડ્સમાં બંનેમાં અંગ્રેજીની અંદર ધોરણ 5માં આવડી જવું જોઈએ. એટલે તમારી પાસે કોઈ બુક હશે એમાંથી એ ખાસ કરીને પાકા કરી લેશો, તો જ આજે હું લેક્ચરમાં મહેનત કરું છું એ સફળ નીવડશે. નહીં તો તમને પણ નહીં આવડે અને મારો પીરિયડ છે એ પણ બરબાદ થશે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. 13, 14, 14 અને 15. હવે વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડી ગઈ છે કે આ છે શબ્દમાળ છે, અંકોને શબ્દમાં દર્શાવેલા છે, જે તમારે ખાસ કરીને પાકા કરવાના રહેશે 1 થી 2, 3000 સુધીના. બરાબર? સ્ટાન્ડર્ડ 5 ની અંદર. હવે આવે છે અહીં એક્ટિવિટી 1. હવે વિદ્યાર્થી મિત્રો, આનાથી તમે બધા માહિતગાર જ છો. એક્ટિવિટી જેનો સ્પેલિંગ પણ આપ જોઈ શકો છો, ACTIVITY. એક્ટિવિટી 1. એક્ટિવિટી એટલે પ્રવૃત્તિ. એનું કારણ છે શા માટે તમે માહિતગાર છો કે અંગ્રેજીમાં કોઈ પણ લિટલ સ્ટેપ શરૂ થતા હોય, કોઈ પણ પાર્ટ શરૂ થતા હોય યુનિટ, પરંતુ એમાં પહેલા એક્ટિવિટી તો આવશે જ. એક્ટિવિટી 1 પ્રવૃત્તિ 1 અને રાઇમ, RHYM, રાઇમ એટલે કવિતા, જેને આપણે ગુજરાતીમાં કવિતા કહીએ છીએ, જેને અંગ્રેજીમાં આપણે રાઇમ કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં ખાસ વસ્તુ અને રાઇમ નથી કહેવાતું, કારણ કે h છે એ સાઇલન્ટ છે. અંગ્રેજીમાં ઘણા એવા વર્ડ્સ છે કે જેનું કોઈ ઉચ્ચાર થતો નથી, પ્રોનાઉન્સિએશન થતું નથી, એટલે કે સાઇલન્ટ છે. દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ આપણે ઉદાહરણ આપો તો નાઇફ, છરી, KNIFE. એમાં કે છે કે નાઇફ નથી કહેતા આપણે. પછી નો, તમે નો નથી કહેતા, કારણ કે બેયમાં નાઇફમાં અને નોમાં કનો ઉચ્ચાર થતો નથી. એટલે આ રીતના અહીં શબ્દ છે એ સાયલન્ટ છે, અને સાયલન્ટ વર્ડ્સ અંગ્રેજીની અંદર કહેવામાં આવે છે, એટલે કે ન બોલાતા શબ્દો, અક્ષરો. તો આમાં એક છે એ બોલાતો નથી. રાઈમ, નથી બોલતા. બરાબર? રાઈમ, આર અને વાય નો ઉચ્ચાર થાય. રાય એટલે આર વાય અને મો એટલે એમ. રાઈમ એટલે કવિતા. તો હવે આપણે શરૂ કરીએ છીએ આપણી કવિતા. કવિતાનું નામ શું છે? તો અહીં જો તમે કેપિટલ અક્ષરમાં તમારી ટેક્સ્ટ બુકમાં લખેલું છે. કેપિટલ અક્ષર એટલે કે પહેલી એબીસીડી અક્ષર. તો આમાં આપ જોઈ શકો છો શેરિંગ સ્વીટ્સ. શેર એટલે કે વહેંચવું. વિદ્યાર્થી મિત્રો, તમે સ્કૂલમાં જ્યારે લેક્ચર ભરતા હો ત્યારે સરે કંઈ લખાયું હોય તો તમે કદાચ ગેરહાજર હો તો બીજા દિવસે તમારા હોશિયાર મિત્રો તમને શેર કરે નોંધ. શેર કરો એટલે વાંચું લખવા આવે. પછી તમારો નાસ્તો છે તમે રિસર્ચની અંદર શેર કરતા હો. બરાબર? આવા મોટા સિટીમાં તમને ખબર હોય તો, અને આપણે પણ બોલીએ છીએ, પ્લીઝ શેર યોર મોબાઈલ. તમારો મોબાઈલ મને વાંચો. પ્લીઝ શેર યોર બ્રેકફાસ્ટ, અથવા તમારો નાસ્તો મને વહેંચો. બરાબર? એટલે એકબીજાને વહેંચતા હોય, ટૂંકમાં એકબીજાને વહેંચણી આપલે કરે વસ્તુ, એને શેર કહેવામાં આવે. શેરિંગ. સ્વીટ્સ, સ્વીટ શબ્દ છે
એ એકવચન છે. સ્વીટ એટલે મીઠાઈ, એક નામ છે, બરાબર. મીઠાઈ પદ્ધતિ એસ લાગેલો. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, આની પહેલા મેં સિંગ્યુલર અને પ્લુરલ નામનો લેક્ચર આપેલો છે. એમાં મેં કહેલું છે કે ક્યારે નામને એસ લાગે, ક્યારે ઈએસ, ક્યારે આઈએસ અને ક્યારે વીઈએસ લાગે છે. આ તમામ વસ્તુ છે મેં સમજાવેલી છે. તો કદાચ આ લેક્ચર જુઓ એ પહેલા હું તો તમને બહેતર એ સૂચના આપું છું કે મારો જે સિંગ્યુલર અને પ્લુરલ નો લેક્ચર છે એ આપ નિહાળો. અને એ લેક્ચર તમારે જોવો હોય તો અત્યારે જે આ વિડીયો આપ જોઈ રહ્યા છો યુટ્યુબમાં, એમાં ઉપર આઈ બટન આવે છે, એના ઉપર ટચ કરવાથી આ વિડીયો આપ જોઈ શકશો. સ્વીટ્સ અને મીઠાઈઓની વહેંચણી. ચાલો તો આપણે શરૂ કરીએ. તો આમાં આપણે ખ્યાલ પડી ગયો કે મીઠાઈઓની જ વાત આવશે અને અંકોની વાત આવશે, બરાબર. કારણ કે આપ જોઈ શકો છો અહીં કવિતામાં. હવે ટેક્સ્ટ બુકમાં ધ્યાન રાખજો અને સમજજો. હું જે શબ્દ ઉપર આંગળી મૂકીશ એ વર્ડ એ ઇંગ્લિશ વર્ડનું એ ગુજરાતી હશે, એ ધ્યાન રાખજો, બરાબર. 1 and 1 make 2. એક અને 1 બે વિદ્યાર્થીઓ તમને ખબર છે એન્ડ એ કન્જંક્શન છે. જે આપણે કન્જંક્શનનો પીરિયડ મળશે ત્યારે હું તમને શીખવીશ. એટલે કે બે વાક્યોને જોડવાનું કામ કરે. જે 1 એક શબ્દ છે પછી એની આ વાક્ય જોડેલું છે એન્ડ 1 make 2, બરાબર. એક અને એક 2 એટલે બે. તો તમે કે make એટલે બનાવવું, વિદ્યાર્થી મિત્રો મેં લખેલું છે એમ એ કે make એટલે બનવો છે. તો એટલે કે એક અને એક બે બને છે. 1 each for me and you. 1 each અહીં લખેલું છે each એટલે દરેક. 1 એક આનું ગુજરાતી શું છે? દર એક. each એટલે દર અને 1 એટલે દર એક. તમારા યુ તમને ખબર છે કે જે તમારા અને મી, અહીં મી એટલે મારા. હવે જો મી છે ને એ કર્તા વિભક્તિ આઈ છે, એનું કર્મ વિભક્તિનું રૂપ છે મી. તો અહીં મેં તમને દર્શાવ્યું છે કે આઈ એટલે હું અને મી એટલે મને. હવે ગુજરાત કરે છે દર each એટલે દર એક તમારા અને મારા ફોર એટલે માટે જે અહીં લખેલું છે. એટલે સ્પેલિંગ સાથે ઉતારશો, બરાબર, નોટબુકમાં. આ રીતે મેં જેમ સેમ લખેલું છે એ રીતે તમારે લખવાનું. તેનું ગુજરાતી એક અને જો આપણે રાખું છું એ શબ્દનું ગુજરાતી રહેશે, બરાબર. એક અને એક બે બને છે અથવા થાય છે. દર એક તમારા અને મારા માટે. દર એક એટલે જો પેલા શું કીધું? એક અને એક બે. તો પછી એમ કે દર એક એટલે બે ને એક મળી ગયા, પૂરું થઈ ગયું. આગળ બોલે છે 2 and 2 make 4. આનું ગુજરાતી તો તમને ખ્યાલ જ છે. 2 એટલે બે અને બે ચાર બને છે. 1 each દર એક એટલે જો બે ને ચાર લઈના તો ચાર માંથી પાછા લઈને કેટલા? એક. તો કેટલા વધ્યા? બે. એટલે અહીં કીધું and still 2 more. still એટલે હજુ અને more એટલે વધારે. અને હજુ બે વધારે. કારણ કે બે અને બે ચાર એમ આપણે આગળ કહેલું છે 2 and 2 more make 4. બે અને બે ચાર એવું કહેલું છે. પછી એમ કહેલું છે કે 1 each 1 દરેકને એક એક, દરેકને એક એક. તો બે વયા ગયા તો મારા વયા બે. એટલા માટે અહીં કહેલું છે and still 2 more. અને still એટલે હજુ બે, more એટલે વધારે. હજુ બે વધારે વધ્યા છે, બરાબર. તો આ હતા અંકોની વાત, જેને ઇંગ્લિશમાં ડિજિટ્સ કહેવામાં આવે છે. DIGITS ડિજિટ્સ એટલે અંકો. હવે આવે છે 3 and 3 make 6. 3 અને 3 6 બને છે. Big lollipops on sticks. જો stick stick એ એક વચન છે. stick એટલે અહીંયા મેં લખેલું છે stick એટલે સળી, પણ sticks એને યસ લાગેલો છે, નામ છે. સળી એટલે એક નામ, બરાબર વિદ્યાર્થી મિત્રો. એને બહુવચનના નિયમો જે સ્ટિક્સ લાગેલું છે STICS સળીઓ. સળીઓ પર, ઓન એટલે પર, એ પ્રેપોઝિશન છે. ઓન, ઇન, અંડર, બિહાઇન્ડ, બિસાઇડ અને બિસાઇડ્સ. જો બિસાઇડ અને બિસાઇડ્સ બે અલગ પ્રેપોઝિશન છે. એ જે આપણે તમે ધોરણ 10 માં 12 માં આવશો ત્યારે હું તમને શીખવીશ. અત્યારે આપણે એમાં કંઈ પડવાનું નથી એટલે બાકી ગુજરાતી યાદ રાખવાનું જોવાનું. સળીઓ ઉપર મોટા લોલીપોપ. શું અહીં લોલીપોપ એક વચન છે. LOLIPOP પરંતુ એને S લાગેલો છે. શા માટે વિદ્યાર્થી મિત્રો? કારણ કે આપણે પ્લુરલ ના નિયમ છે. પ્લુરલ PLURL પ્લુરલ એટલે બહુવચન અને SINGULAR સિંગ્યુલર એટલે 3 એમ જો ફરી 3 અને 3 6 બને છે. સળીઓ પર મોટા લોલીપોપ્સ. એટલે લોલીપોપ્સ છે બાળકો માટેની મીઠાઈ છે જે તમને બહુ ભાવે છે, બરાબર. હવે તમને એમ થતું છે વિદ્યાર્થી મિત્રો હો પાણી આવી જાય મોઢામાં. આવી જાય, મને પણ આવી જાય, કેમ કે મીઠાઈ કોને ના ભાવે બહારની. હવે આપણે પાઠને આગળ વધારીશું. 4 and 4 make 8. 4 અને 4 8 બને છે. જલેબીસ and burfies on the plate. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ લખો. 1 એટલે પર, પ્લેટ એટલે ડીશ, અહીંયા લખેલું છે જો.
ઈ એટલે ટી ડીશ. તો ગુજરાતી એવું કે ડીશ પર. હવે જલેબી શું છે? તો મૂળ સ્પેલિંગ છે જે એ ડબલ એ ડી ડી વાય. પરંતુ મેં તમને પ્લુરલના નિયમમાં સમજાવ્યું હતું કે જ્યારે છેલ્લો અક્ષર y હોય અને y ની તરફ પહેલા જો વિદ્યાર્થી તો ધ્યાન રાખજો. y ની તરફ પહેલા છે વ્યંજન હોય તો અહીં ડી છે વ્યંજન છે તો y ને કાઢી નાખવાનો એટલે y ને કાઢી નાખવાનો. તો પહેલા સ્પેલિંગ એમ લખો બહુવચન કરતી વખતે જે એ ડબલ એ ઈ બી પછી y નો i કરીને આપણે es લગાડી દઈએ બહુવચનના નિયમ મુજબ. એ જ રીતે બર્ફીનો સ્પેલિંગ છે b a r f y. તો તમે જોઈ શકો છો અહીંયા સુધી વ્યંજન છે b a r f. પછી આવ્યો y તો અહીંયા તમે જોઈ શકો બર્ફીમાં છેલ્લો અક્ષર y છે અને y પહેલા તરત પહેલા એક વસ્તુ યાદ રાખવાની છે y જે y છે એની તરત પહેલા એટલે એની તરત આગળનો અક્ષર f એ વ્યંજન છે. અંગ્રેજીમાં 5 સ્વરો છે a e i o અને u. તો એ 5 સ્વરોમાં નથી આ વ્યંજન છે. બાકીના બધા જે મૂળાક્ષર છે abcd ના એ વ્યંજન છે. એટલે y હોય અને y ની આગળ તરત પહેલા આ શબ્દ યાદ રાખવાનો છે. તરત પહેલા આગળના એક શબ્દ ન જોવાનો એટલે કે તરત પહેલા એટલે y ની બાજુમાં તરત પહેલા વ્યંજન હોય તો y નો i એટલે y ગાયબ કરી દેવાનો. આપ જોઈ શકો છો પેલા d a r f એમ લખેલું છે. પછી y ને ગાયબ કરી દીધો આપણે કારણ કે y નો નિયમ મુજબ પ્લુરલના નિયમ મુજબ આપણે i કરી નાખ્યો i e s. હવે એનું ગુજરાતી કે આપણે પ્લેટ પર જલેબીઓ અને બરફીઓ. હવે આગળ જોઈએ 5 and 5 make 10. 5 અને 5 10 બને છે. 5 અને 5 10 બને છે. લેટ્સ હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. આની પહેલા મેં જે તમને વાત કરી હતી આવો s બતાવ્યો. આવો આને એપોસ્ટ્રોફી s ને કીધું. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો એપોસ્ટ્રોફી s છે નામને લાગે છે. દાખલા તરીકે મહેશ પેન, રાકેશ શર્ટ, કિરણ બેગ, કિરણની બેગ બરાબર છે. એનું જે નામ નહીં બદલે એપોસ્ટ્રોફી s નામ ન લાગે. અહીંયા લેટ ક્યાં નામ છે નથી. લેટ છે એ આગળના જ વાક્ય માટે વપરાય છે. જેનું ગુજરાતી ચાલો વાત ગુજરાતી કરો લેટ્સ ચાલો આપણે અસ એટલે આપણે બરાબર. હવે તમને એક વસ્તુ સમજાવી દઉં કે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ છે એ 3 પ્રકારના હોય છે. એક બેઝ વર્બથી શરૂ થતા એટલે કે મૂળ ક્રિયા. દાખલા તરીકે ગો એન્ડ અગેન કમ જાઓ અને પાછા આવો. તો જેમાં ગો જીવો ગો એટલે જવું એ આગળના વાક્ય આગળના થયું જાઓ અને પાછા આવો તો એ આગળના વાક્ય બેઝ વર્બથી ગો મૂળ ક્રિયાથી શરૂ બરાબર. પછી બીજું હોય ડુ નોટ ડિસ્ટર્બ મી મને ડિસ્ટર્બ કરવામાં ખલેલ પહોંચાડવામાં. તો એ બીજું થયું નકાર ઇમ્પેરેટિવ એટલે કે ડુ નોટ થી શરૂ થતું ઇમ્પેરેટિવ. અને ત્રીજું ઇમ્પેરેટિવ આવશે એ બધા પ્રકારો છે. આ 3 પ્રકારો છે બરાબર ઇમ્પેરેટિવના જે તમારા સ્ટાન્ડર્ડ 12 માં આવશે. મેં જ્યારે સ્ટાન્ડર્ડ 12 ધોરણ 12 માટેનો લેક્ચર આપેલો છે અંગ્રેજીનો એમાં એ વસ્તુ સમજાવેલી છે. પરંતુ તે સ્ટાન્ડર્ડ 5 માં આપણે એમાં પડવાનું નથી. હવે આ છે એપોસ્ટ્રોફી s નથી કારણ કે મેં તમને વાત કરી એપોસ્ટ્રોફી s તો નામને જ લાગે. આ છે લેટ અસ છે એટલે આ છે ને આ s અહીંયા આમ કરીને જો લેટ પછી આમ કરીને s છે. ઈ એક કોમા પણ વપરાય છે. કેમ આપણે એપોસ્ટ્રોફી s પણ આ એપોસ્ટ્રોફી s નથી. આ છે યુ નો લોક ચિહ્ન. શું છે આ લોક ચિહ્ન છે એટલે યુ ને ગાયબ કરી દીધો એટલે પૂરું કરી નાખ્યું લેટ લેટ્સ બરાબર. અસ એટલે આપણે જે વી કર્તા વિભક્તિ છે વિદ્યાર્થી મિત્રો આ વી એ કર્તા વિભક્તિ છે ને કર્મ વિભક્તિનું રૂપ બનશે અસ જે મેં તમને વિભક્તિના કોષ્ટકમાં સમજાવી દીધું. ચાલો લેટ એટલે ચાલો અસ એટલે આપણે જો ગુજરાતી કરો કે ખબર પડી આગળના વાક્ય ચાલો આપણે તો ધેમ તો જો ધે છે કર્તા વિભક્તિ છે. તમે કોષ્ટક આપણે ભણ્યા હતા ને પ્રથમ પુરુષ એકવચન I પ્રથમ પુરુષ બહુવચન we બીજો પુરુષ એકવચન you બીજો પુરુષ બહુવચન you ત્રીજો પુરુષ એકવચન he she it અને ત્રીજો પુરુષ બહુવચન they. તો આ છે એ ત્રીજો પુરુષ બહુવચન છે ને કર્તા તરીકે વપરાયેલો છે. તો they છે એ કર્તા વિભક્તિ છે અને કર્મ વિભક્તિનું રૂપ થશે them. they એટલે તેઓ અને them એટલે તેઓનું. તો આ છે theyનું કર્મ વિભક્તિનું રૂપ છે એ તમને ખબર હોવી જોઈએ. ચાલો આપણે ઓલ એટલે બધા ફરીથી તેઓને એટલે મીઠાઈની વાત છે. આજે તો ભણ્યા ના કે 1 and 1 2 2 and 2 make 4 3 and 3 make 6 4 and 4 make 8 5 and 5 make 10. આ બધું મીઠાઈનું નામ એ બધું પાછું ગણવાનું કીધું છે બરાબર. let us ચાલો આપણે એને વચ્ચે છે લેટ્સ ખાસ કરીને આપણા ટોકીમાં લેટ્સ જ બોલે છે લેટસ નથી બોલાતું. આ એનું પૂરું પર વપરાય છે કે લોક ચિહ્ન વપરાય છે. આ નિશાની જે છે s ની બાજુમાં આ નિશાની લોક ચિહ્ન છે. એપોસ્ટ્રોફી s ની નથી. એપોસ્ટ્રોફી s માં પણ આવી આવે છે પણ એપોસ્ટ્રોફી s માં ફેર એટલો છે કે નામને લાગે છે બરાબર.
અને લેટ છે નામ નથી પરંતુ ઇમ્પેરેટિવ છે આજ્ઞા. ચાલો આપણે બધા બોલે તો બધા અગેન એટલે ફરીથી જે મેં અહીં લખેલું છે ફરીથી જેમ એટલે તેઓને કર્તવ્ય ભક્તિની કર્મય ભક્તિ ધ્યેયની કર્મય ભક્તિ કાઉન્ટ એટલે ગણવું COUNT અહીંયા જગ્યા નથી એટલે કાઉન્ટ કરી નથી લખેલું તમે લખી લેશો કાઉન્ટ એટલે ગણવું. તો વિદ્યાર્થી મિત્રો આઈ હોપ હું આશા રાખું છું કે આટલું શીખ્યા પછી તમને અંગ્રેજીનો લેક્ચર આ છે આમાં કંઈ ભાષાંતર કરવામાં કે આ એક્ટિવિટી 1 છે યુઝર સ્ટેપ્સ 13 14 15 એમાં તમને લગભગ ક્યાંય વાંધો આવશે નહીં. એટલે તમને મારી એક ખાસ અંગત સલાહ છે કે આના જે સ્પેલિંગ મેં લખાવ્યા બરાબર એ તમે બરાબર પાકા કરી લો. જો એ આવડશે તો જ હું પછી નહીતર ગમે એટલું સરસ સમજાવીશ તમને કે કોઈ પણ શિક્ષક સરસ સમજાવશે પરંતુ એમાં તમને આવડશે નહીં જો તમે આટલું કરશો નહીં તો એટલે સ્પેલિંગ કરવા ખાસ જરૂરી છે. અને બીજું છે કદાચ લેક્ચર ના સમજાય તો તમે લેક્ચરને નિરાતે સ્કીપ કરીને જુઓ સ્કીપ કર્યા વગર જુઓ અને ફરીથી બેકવર્ડ ફોરવર્ડ આગળ પાછળ કરીને જુઓ ના સમજાય તો બરાબર. અને બીજું તમને ખાસ એ કહેવાનું કે આ જે પાઠ છે એ આખી કવિતા છે રાઈમ છે બરાબર. હવે આપણે એને ગાઈશું રાઈમ. 1 and 1 make 2 1 each for me and you 2 and 2 make 4 1 each and still 2 more 3 and 3 make 6 big lollipops on sticks 4 and 4 make 8 jalebis and burfies on the plate 5 and 5 make 10 let's count them all again. તો વિદ્યાર્થી મિત્રો આ હતી કવિતા. તો આના છે તમે સ્પેલિંગ પાકા કરી લેશો આનું ભાષાંતર પણ આપણને આવડવું જોઈએ. આ હતી આજની આપણી લિટલ સ્ટેપ્સ 13 14 15 ની એક્ટિવિટી 1. તો આશા રાખું છું કે આ લેક્ચર છે આપણે સારી રીતે સમજાઈ ગયો છે. હવે હું મારો લેક્ચર અહીં પૂર્ણ કરું છું. વંદે માતરમ. જય હિન્દ.